પાણી મેલ્યા પછી હું કોઈને જીવતો નહી હા ના ચલવાની પીછે પાણી મેલ્યું કે આમાંથી હેલો મારા વાલા મિત્રો કેમ છો હું આશા રાખું છું કે તમે બધા મજામાં જશો તો આજે આપણે એક નવા ધાર્મિક સ્થળની મુલાકાત લઈ રહ્યા છીએ તો આપણે દેશની અંદર ઘણા બધા શૂરવીરો થઈ ગયા તો આપણે એક એવા શૂરવીરની આજે ભોગી રહ્યા છીએ ડુંડાસ ગામની અંદર મહુવા તાલુકાનું ભાવનગર જિલ્લાનું તો ઘણા બધા એવા શૂરવીરો છે તો આપણે ત્યાં મંદિરના દર્શન કરીશું અને અહીંના ઇતિહાસ વિશે પણ તમને આ વિડીયોમાં વાત કરીશું તો આપણે મંદિરની અંદર જઈએ ગુજરાતની અંદર ઘણા બધા એવા શૂરવીરો થઈ ગયા છે આપણે કદાચ સાંભળ્યું હોય છે કે જેના ધડ કપાઈ જાય માથા નોખા થઈ જાય અને છતાં પણ લડતા હોય તો એવી જ એક અહીંયા આપણે ડુંડાસની અંદર નિશાન છે એનો ઇતિહાસ છે ડુંડાસ ગામની અંદર વીર સોલંકી વસરાજ હોય શ્રદ્ધા હોય એમને થાય છે તો ખૂબ સરસ મજાની વાવ છે ખૂબ જ પુરાણિક અને જૂની વાવ છે અને આ વાવની અંદર એમ કહેવાય છે કે જ્યારે વીર વસરાજ દાદા જ્યારે જાન લઈને આવ્યા અને એ જાનથી જ્યારે બેન દેવલબેન એમને આવ્યા 12 વર્ષે ત્યારે ગાયોને મારે વીર વસરાજ દાદા ગયા હતા અને ત્યાર પછી જે જાન હતી એ આખી જાન આ વાવની અંદર સમાઈ ગઈ હતી વીર વસરાજ દાદાનો જ્યારે છેલ્લો છોરીનો ફેરો બાકી હતો ત્યારે દેવલબેન આવ્યા હતા પાર્વતીયા જ્યારે ગાયોને લઈને જતા હતા ત્યારે એમ કહેવાય છે કે વીર વસરાજ દાદાએ તલવારના એક જ ઝાટકે વરમાળા તોડી અને ગાયોને વારે ચડ્યા હતા એ જ રીતનો વીર વસરાજ દાદાનો ઇતિહાસ છે તો આપણે આ વાવના દર્શન કરીશું અને આગળ મંદિરની વ્યવસ્થા હું તમને બતાવું છું તો આપણે વીર વસરાજ દાદાના દર્શન કરી લીધા છે ત્યારબાદ અહીંની વ્યવસ્થા હું તમને વિડીયોમાં જણાવું છું તો અહીં કાર્યાલય છે અને ત્યારબાદ આવો જો તમે જુઓ છો તો અહીં ભોજનશાળાની ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે તો આપણે તે પણ જોઈશું મિત્રો આપણે અહીં વીર વસરાજ દાદાને ત્યાં આજે હડકાઈ માતાજીનું પણ ખૂબ સરસ મજાનું મંદિર છે તો મિત્રો આપણે જે જોઈએ છીએ તે અહીં ડુંડાસ ગામની વીર વસરાજ દાદાની ભોજન પ્રસાદ માટે બનાવેલું રસોડું છે અને અત્યારે રસોઈનું કામ પણ ખૂબ સરસ મજાનું ચાલી રહ્યું છે અને પ્રસાદનું વિતરણ પણ અહીં થાય છે અને ઘણા ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે આવતા હોય છે તો ખૂબ સુંદર મજાનું મંદિર છે અહીં વસરાજ ભુવન અહીં રહેવા કારવાની વ્યવસ્થા અને એ બધી તમને અહીં મળી રહી છે અને અહીં સામે શહેર પણ છે તમે શ્રીફળ પ્રસાદી હાર એવું વગેરે અહીં મળી જશે અહીં યજ્ઞકુંડ છે મંદિરની સામોસામ અને ત્યારબાદ જે કોઈ માનતા હોય શેર માટેની ખોટ હોય અને માનતા પૂર્ણ થયા બાદ અહીં તસવીરો જે બાળકોની હોય તે લગાડવામાં આવી છે દાદાના પ્રસાદ પણ ઘણા બધા છે અપરંપાર
અહીં આ સેલની અંદર અહીં દુકાન પણ છે, ત્યાં વસરા જુદાના બધા ફોટા મળી રહેશે અને શ્રીફળ નારિયેળની વ્યવસ્થા પણ છે. અને મંદિરનું કામ હજી ચાલુ છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ અહીં આવતા હોય છે. નમસ્કાર મિત્રો, અહીં જે સેવા પૂજા ભાવભક્તિથી ખૂબ સરસ મજાની બાબુ દાદા જે અહીં પૂજારી છે, તો આપણે એમની પાસેથી થોડીક માહિતી લઈશું અને આપણે થોડી ઘણી એની મંદિર વિશે માહિતી આપશે. તો તમે બધા મિત્રો ધ્યાનથી સાંભળો, બાબુ દાદા આપણને માહિતી આપે છે. ચાલીસ વર્ષે રાજાને એક દીકરાનો ધર્મ થયો અને ધર્મ થયો એટલે વાછરીને રહ્યા, એટલે એનું નામ વાછોજી પાડ્યું. પણ આપણે ના ખબર હોય તો શું કહે કે વાછડો પૂજાય, પણ વાછડાને આને કાંઈ નથી લેવા દેવા. આ તો રાજપૂત છે, સોલંકી પોતાની અટક છે અને દીવના પોતે રાજા છે. તો આ વસરાજ સોલંકીની 12 વર્ષની ઉંમર થઈ અને ત્યાં સુધી પોતે ગાયનું દૂધ પીને જ મોટા થયા અને પોતાની માતાને ધારવા નહોતા અને ગાયનું દૂધ પીને મોટા થયા અને 12 વર્ષની ઉંમરે એમના મામા કંકાપુરી નગરી વિશાળ કરવા આવ્યા છે. હવે મવા પાસે આપણે જે કતપર કહેવાય છે એ પહેલાના સમયની જે કંકાપુરી નગરી હતી અને ત્યાં કનકસા સાવડો પોતે રાજ કરતો હતો અને ત્યાં રાજાને ત્યાં આ વસરાજ સોલંકીના વિશાળનું અને માગું નાખ્યું છે અને કનકસા સાવડાએ હા પાડી છે અને જાન દોડી આમ ધીમે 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 આઈ આપણે જે આ જીતગાંવનો કહેવાય છે એ દરબારોનું ગામ છે, એ જીંડકા પોલેથી દેવી ટીંબો છે અને ત્યાં કચ્છભુજમાંથી સારની દીકરી જેમ 100 ગાયું લઈ અને પ્રભુ ભજન કરવા માટે એ જીંડકાને ટીંબે રહે છે અને ત્યાં પોતે એના મા બાપ લગ્ન કરી રાખે એટલા માટે ગાવો લઈ અને ત્યાં જીંડકાને પણ એમાં વેગળ ગા પણ જેને દૂધળીએ તો જેના દીવા ભળે અને આવા મારે વસન શું કરવું છે, પણ હું નહીં પૈસા ની ટકા ની કોઈની ઈચ્છા નથી, મારે તો ખાલી પ્રભુ ભજન કરવું છે અને હા ગાયોની સેવા કરવી છે, મારે કોઈ બીજી ઈચ્છા નથી. કે નહીં બેન, અમે રાજપૂત થઈ અમારો પ્રાણ દાય પણ વસન ન થાય. કુકુર રીતિ આ સદા સર્યા એ પ્રાણ દાય વસન ન જાય તો અત્યારે તમારે કામ પડે તો દીવ, હા દીવ મારી ગાદી છે અને હાલ કાંઈ કામ પડે તો કંકાપુરી જાન ભણવા જાય છે અને આમ કરી અને જાન વિદાય થઈ છે અને ધીમે ધીમે ગાડા હકારે જાય છે અને અહીંયા થોડો ટાઈમ થયો એટલે બાદશાહી પાલ આપણે ગામનું ધાણ પહેલા વાળી લાતા, અહીં ગામનું ધાણ વાળી લાતા એ બાદશાહી પાલ આવ્યો ને બેનને કીધું, બેન હવે તમે નીકળી આ પ્રભુ ભજન કરો ને ગાયું તો અમે લઈ જશું, હવે સતી શરાપ દે તો બાળીને ખાક કરી નાખે, પણ ભાઈ સતી કોઈથી શરાપે નહીં અને સખણીનો કોઈ બી પણ અને શરાપ લાગે નહીં, પણ બેનને અહીંયા ગાયો છું જેમ રા નવઘરને વસન આપ્યું છું ને લહાર બેનને વસન આપ્યું છું, પણ એને દેવલ બેને પોતે વસન માગવા બેન જાય છે અને ધીમે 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 હાલ્યા જાય છે કે મારો વીરો ભણવા આવ્યો છે, માટે હાલ હું ત્યાં જાઉં અને કંકાપુર જઈ અને મારા ભાઈને વાત કરું, આ પોતે ધીમે ધીમે હાલ્યા જાય છે અને 12 રૂપિયા ગાયું બધા વાળી જાય છે અને અહીંયા બહેનો પોતે ધીમે ધીમે ગાડા હકારે જાય છે અને લાંદડી પોતે એ રંગ રળિયા કે રૂડા ગીત બધા એવા ગાતા જાય છે, ભાઈ આવી રીતે આમ ધાનના ગાડા હાલ્યા જાય છે અને અહીંયા માંડવાની અંદર વસા સોલંકી ત્યાં બિરાજમાન થયા છે અને ફેરો ફરવાની તૈયારી કરે છે અને ત્યાં પોતે બેન આવ્યા
અને જ્યાં પેલું મંગળ વર્તાય છે ત્યાં બે મંગળ તો પૂરા થઈ ગયા, પણ ત્રીજું મંગળ વર્તા ઉભા થયા. ત્યાં બેન ને જોયું, કેમ બેન અત્યારે શું મારું કામ પડ્યું છે? કે કઈ નઈ વીરા, એક આ મંગળ તો પૂરું કરો. કે નહીં નહીં બેન, વા નહી વીરા, હા અત્યારે આ મંગળ તો ફેરો પૂરો કરો. અને પછી કે બેન મંગળ ફેરો પૂરો નહીં થાય, અને ધડ એ તલવાર કાઢી વનમાં કાપી ઘોડે સવાર થયા. આજ માનવામાંથી કૂદકો માર્યો, અને આના આપણે નામ આના ગુણ આપણે ગાવા પડે છે ભાઈ, અને આની યાદગીરી રહે છે ભાઈ. આને આ ઘોડે સવાર થયા, વરમાળ પોતે માંડવાની અંદર નાખી દીધી. આ બેન પોતે પાછળ પાછળ હાલ્યા લાય છે, વસા ચોલી ઘોડાએ સવાર થઈ આગળ આગળ હાલ્યા લાય. બેન તમે એક સતી છો, હું એક સુરવીર છો, મેં બાર રોટલા જોયા નથી, પણ મારું મસ્તક ઉડાડે એવું કોઈ છે નહીં, પણ હાંગા 6 વાગે ભંગીનું ગા આવશે અને ઘર મસ્તક જુદા થાય, મસ્તક ખોળામાં જેરી અને ઘર ઉપર મુખ્ય એટલે સજીવ થાય, પણ મારું મસ્તક પૃથ્વી પર પડ્યા પછી અને તમને લેતા નહીં. આમ કરતા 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 હા બારવટિયાની પાસે આવ્યા. ડાયો સદન માણસ કોની કહેવાય કે સમજીને બાંધે, એનું નામ સદન કહેવાય. કે ભાઈઓ આ સારની દીકરી છે, આની આપણને હાઈ લાગે ખતા લાગે ભાઈ, અને આની ગાયો આપી દો. કે ના ભાઈ ના, તમારે લડવું હોય તો ત્યાર થાવ, અને અમે તો ભાઈ આ ગાયું તો વાળી જ લાવો. એટલે અહીંયા 150 રૂપિયા અને આ એકલો માણસ, પણ આને વિચાર કર્યો છે કે હવે હું તો પછી કે મારો સમજાયો કોઈ બી સમજે નહીં, આપણે મૂંઢ થઈ આપણે કે માર થઈ, ન કરવાનું કરવા મળો, ન ખાવાનું ખાવા મળો, એટલે તમારામાં મૂંઢમાં કાંઈ ફેર રહેતો નથી, અને કરડું મુખ કોઈ બી સડે નહીં, ગમે એટલો એને કાટ પાડો ને ભાઈ તો ના સડે, અને સમજણ આવી તો આવી જાય. આ સુરાનું કામ છે, પણ સુરાને પણ ધોની બાપા શીખવે તલવારની પીછે પાણી મેલ્યા પછી હું કોઈને જીવતો નહીં. હા ના તલવારની પીછે પાણી મેલ્યું કે આમાંથી જીવતો લાવા દઉં તો મને બ્રહ્મચ્યાનો ભાવ છે. હા પૃથ્વી માતા ભડકારો માર્યો, વાહ ભાઈ વાહ, અને આ ધન તો આવા સુરવીરો ધન છે. આવા સુરીરો જયારે આ ધર્મ ધારણ કરે ભાઈ, અને જયારે ભૂમિ માંથી બહાર એ હળવો થાય, આ લડતા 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 હાથના 6 વાગે ભંગી નો ભાવ આવે, આ ધર્મ જુદા થાય. અને બેન પોતે આમ ખોળો પાછી અને મસ્ત ખોળામાં જીલી અને દાદાની ઉપર મૂકી લે છે ધાર ઉપર, અને આ સજીવન થાય. અને આમ કરતા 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 આ 7 દિવસે આ દુડાસ આવ્યા. તો આપણે અહીં દુડાસની અંદર દાદાનું માથું આ ભંગી આડી ખડક વાળી એટલે પૂથી પણ પડી ગયું. બેનને અફસોસ છો, મારા ભાઈનું પણ પૂરું પૂરું ની 12 રૂપિયા ઘણા છે. અરે બેન તમે અફસોસ ના કરો, મારું ધાર જે 1000 છે. તો આપણે અહીં દુડાસની અંદર આપણે વસરા દાદાનું મસ્તક પૂંજાય છે, અને પછી એની ઢોલી ફણાયા ધાન એ બધે આપણે વાવ છે અંદર આ જીગાની અંદર. અત્યારે મોજૂદ વાવ છે, એની અંદર એક ગુંડાચાર નાદા રહે છે, અને કોઈ સમયે પણ એના દર્શન થાય છે. એ વાવની અંદર એ બધા આકડિયા વીડી વીડી અને વાવની અંદર પડીને મરણ પામ્યા. ઢોલી સહિત તો આથી ધર દેમાર દેમાર કરતું ઘોડા પછી નીચે ઉતર્યું, અને દેમાર દેમાર કરતું 4 ગાવ ધર મવા ગયું, અને ત્યાં ગળીને ડાગડે વળાયું. આ મવાની ચોપમાં ધર ઉભું રહી ગયું, અને ત્યાંથી આ ડાબી ભૂજા ઠસાણી, ડાબી ભૂજા દેમાર દેમાર કરતી ડાસા ગઈ, અને જમણી ભૂંજા પંચાલમાં અને ઘોડો પોતાનો હલારમાં. આ 5 ઠેકાણે વસરા સુરખીના ધામ છે, અને અહીંયા આપણે કંસાર કરવાનું કારણ કે દાદા પોતે ગલવો પીરસેલો પડ્યો હતો એટલે આપણે કંસારની માનતા થાય છે. અને અહીંયા આપણે ડુંડાસની અંદર કોઈ પણ માનતાઓ આવે, 500 થી 700 માણસને રસોડું બનાવવું હોય તો એની માટે વાસણની સગવડતા છે, અને રાતના કોઈ રહેવું હોય તો પણ બેહવા ઉઠવાની સગવડતા છે. રોજ માટે દાદાનું હરિહર બપોરે રસોડું સારું છે બાપા. તો આ દાદાનો ઇતિહાસ અને સોલંકી ભાઈઓ તો ખાસ અહીંયા ચૈત્ર વૈશાખ મહિના તો એમાંનો કોઈ મોટો યજ્ઞ હોય, લાખો માણસો ભેગું થાય છે, અને આવા દાદાના પ્રસાદ છે બાપા. તો
બીજું આ કઈ લાંબુ કીધા લેવું છે નહીં, આ તો અનુભવ કરવાનો જરૂર છે. એકદમ સોકસ તમે નવાની આજુબાજુ આવો તો સોકસ દર્શન આવજો તમારા, તમારું મનનું કામ જે ગાયું છે તમારું મનનું કામ થઈ જશે. તો મિત્રો આપણે અહીં બાબુ દાદાએ ખૂબ સરસ મજાની આપણે રસપ્રદ વાત કરી, ઇતિહાસની વાત કરી. આપણે એટલા બધા ઇતિહાસની માહિતી ન હોય પણ આપણે દાદાએ ખૂબ સરસ આ વાત કરી સોલંકી વીર વસરાજ દાદાની. તો આપણે ફરીથી જ આવા નવા વિડીયોમાં મળશું અને આપણે મહુવા પણ જઈશું જ્યાં આપણે વીર વસરાજ દાદાનું ઘર છે એ વિડીયો પણ તમને હું બતાવીશ. તો બન્યા રહો તમે રોકેટ બુજુ વ્લોગમાં. દાદા તમારો ખૂબ ખૂબ આભાર. બોલો વસરાજ દાદાની જય. નમસ્કાર મિત્રો, આપણે વીર વસરાજ દાદાના મંદિરે દર્શન કરી ત્યારબાદ હવે આપણે મહુવા જઈ રહ્યા છીએ જ્યાં વીર વસરાજ દાદાનું તળ છે. તો આ વિડીયોનો કદાચ બીજો ભાગ પણ બનશે, તો એ ભાગને પણ તમે નિહાળવાનું ભૂલતા નહીં. આપણે આ જગ્યાને વિદાય લેવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મહુવા. તો આગળના બ્લોકની અંદર તમને મહુવા જે વીર વસરાજ દાદાનું તળ છે તે તમને જોવા મળશે. વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો.